હું કેવું દી ને યાર 2-3 દાડાથી હું તો ઘણો હેરાન થઈ ગયો હું ગોળી લઈ લઈને થાકી જાવ શું કરું પછી યાર પણ આટલું ના પડાય યાર તો યાર પાલનપુર જાવ ને સારી દવાઈ મળી જશે પાલનપુર હું લેવા જાવ યાર લુગડો લેવાના તો ફાટી ગયા લુગડા લેવાના પિયા ને કડાથી પાલનપુર જવાની વાત કરો ઓ પરિસ્થિતિમાં એમ ઉતરી ગયા એમ પરિસ્થિતિ એવી એમ ઘર की जिम्मेदारी એમ ભાઈ પેટમાં દર્દ તો થાય અમને પાડું આવી પાદુ આવે એક જગ્યા તો ગરમી ને એમાં પાછું પાદે તો યાર પાડે યાર મોણોમાં જાય તો યાર મારું બેટું પાદ પાદ કરે આખું એમ તો સુને ના કમાવે પણ કેમ ને આવે યાર આવે એમ થોડું એવું કરાય એમ પાડી જાય કોઈ દવા કરવી પડશે સારી દવા કરવી પડે પછી મારી સેલેરી આવે કે શું કરું પછી નહીં લેડ શૈલેશ્વર મેર ની કઈ પૈસા આલે થોડાક પછી બીજું શું કરો ટેકો કરો એટલું કરો તો સારું એ તમારું ભલું થાય એમ પણ પાડવાનું થોડું આમ થઈ જાય હર કોઈ હું કદી નહીં હા બોલો છે ને પાલનપુર જવાના કરતા તમને ખબર હોય તો જંગલી દવા આવે તો જંગલી દવા જંગલી દવા યાર મારું હાડું નહીં હે જંગલી દવા હા હાડું યાર પૂછવું પડે તો પૂછીને મને તમે પાછા ભેળા થયો તમે હાડું નહીં બધા જઈએ હંગાત એ હંગાત હોય તો મળી જશે તો વળી લે કે આવતા તો હાલ તો હું યાર નહીં આવી શકે તમે રાતના જાઓ ચા ને પછી તારી દુઃખ ને અમે શું કામ જા ભાઈ એ વાત તો સાચી હવે એવું તો પછી ના આવે છું નહીં એમ તો પછી સુને તમારું દુઃખ હોય ને અમે હેડો ને યાર સુને હું મગજ મારી કરું એમ તો પછી એને મારો હાડું હે ને સુને એમ તો દવાઈ અલગ અલગ આલે યાર એક તો દવાઈ દેખ રાખો એક ડાયરેક્ટ દવાઈ આવે એક તો દવાઈ આવે ડાયરેક્ટ પાડવાની એવું હે તો એવું છે ને યાર દવાઈ અલગ અલગ આવે યાર પછી એમ તો ડાયરેક્ટ પાડવાની આવે ને બીજી દવાઈ આલે જાય તો પછી અવલું થઈ જાય એમ એક તો પાડવાની આવે એક તો ડાયરેક્ટ પાડવાની આવે એક ડાયરેક્ટ હગવાનું થાય બાર બાર તો એ પણ દવા આલ દે એમ તો પછી હાડું કે એમ દવા કરીએ પછી હાડું તારે જઈને શું કહેવાનું કે મોનોમાં જાઉં ને તેમ જ પાડું આવે એમ બાકી ના ગંધાય કેવું ગંધાઈ યાર મેકુ ગંધાઈ યાર મેકુ કેદાય મેકુ કેદાય યાર મેંગુ તો યાર પીશું ના મોનો રીચેબલ યાર મોણસો માં જાવ ને એટલે મોણસો બધાને એમ કરે કરે ને યાર બહુ ગેંડુ લાગે યાર મોનો કોક મોનો તો યાર બેહોશ થઈ જાય ને મારી વાત કોક મોનો નહીં હોબળો દવાઈ હે ને હાડું અલગ અલગ આલે કેવી દવાઈ આલે એક તો કોઈ માણસ 2 દિવસમાં પાડે કોઈ માણસ 1.5 દિવસમાં પાડે કોઈ માણસ 3 દિવસમાં પાડે અને તારે તો શું હે કે તારે તો 5 મિનિટમાં 5 બાર પાડે યાર 5 બાર પાડે યાર 5 વાર પાડે હાડું કેવું પડશે યાર હાડું કેવું પડશે કે દવાઈ હારી દે યાર તો એમ તો પછી 5 मिनट में 5 बार पादे तो 24 घंटे में 24 बार पादे यार हाडुन को कहिए हेड में पादे एम लागे पादी जा पहले पादी जा पहला पादी दे पहले पादी दियो પછી આવો પાડી દીધું પાડી ગયો એમને યાર ગદ્દા યાર થોડી દેર છે હવે તો ને ગદ્દા યાર એવું તો તમે તો યાર ચલો આવું ના કરા યાર ચલો તમારા હાડું પાડો આમ ગીગા યાર હેડો શું કઈ એટલી બધી હું કદી નહીં ઓ બોલો છો ને કેટલે સુધી તમારો ઘરે પેલાનું હાડુનું તો યોજ જે આપણે જઈએ ને તો મળી જશે હાડું ઘરે યોજ છે પછી તમે યોજ રહો યાર એ પાદે બોથે ને એટલે પછી મોને યાર રાતમાં ઊંઘેલા પછી નીંદ ખરાબ એટલે તમે શું નહીં ને તમારે પાદું જ્યાદા આવે એટલે તમે બેસી રહો હું હાડું બોલાતા હાડું તુરંત આવે હા તમે જાઓ હમણાં યાર પાડી ગયું છું તો
હું જેટલી બાર યાર ગંદા શું કરું પરિસ્થિતિ એવી થઈ ગઈ હું જાઈને આવું હાડું યાર એ જ દેવાનું. હું હાડી નું યાર જાઈને આવું બેસી રહેજો હા હું કઈ વાત નહીં સમજજો એમ પાડી જશે એમ વાત કર હાડું મેરું બેટું મોનો પાદે છે તો પછી હાડું ને દવાઈ એમ હાડું બોલવું પડશે કે દવાઈ હારી આલો એમ. ઓ હાડું હાડું તમે યાર ઊંઘી જાવ છો અરે રાતના 10 વાગ્યા હતી તો હું ઊંઘી જાવ તમે યાર ઓ બધું હે થેલીમાં દવાઈ બોલો તો બોલવાની વાત છે ને બધાને ના યાર, કહેવાય. તમે ઊંઘવા દેતા નહીં યાર. બધા તો પછી વાહમાં હોબળી જાય તો મજા ના આવે દવાઈ લેવાની છે અમારો માણસ છે એક મારો ભાઈબંધ એક કુટુંબાલો મારા કુટુંબાલો છે વાહનો જ છે તેનું ભાઈ તકલીફ થઈ છે એનું શું થાય ખબર હે વાડું એની દે મોણોમાં જાય ને તો પાદવાનું જ્યાદા થાય છે તો પછી એ મોણોમાં જાય તો પાદે યાર પછી મોણોમાં જાય પાદે પછી 5 મિનિટમાં 5 બાર પાદે હાડું એમ દવા તમે હારી હાલજો એમ તો મને ખબર છે તમે બીજાને હાલતા નહીં પણ મારો ભાઈબંધ કુટુંબવાળો એટલે દવા હારી હાલજો એમ હો એટલું કોમ થયું આ રાતના ચાલુ એ દવા હા રાતના આલુ યાર પછી તો ઊંઘવા ના દેતો યાર રાતની આલવી પડશે દિક્કત તમે ઊંઘ નહીં આવતી હે ના અમને નહીં ઊંઘ આવતી એટલે બહુ તો પાત કરે ગન કરે ને યાર પાત કરે તો પછી યાર પૂરું ઘર મેકાય યાર હું ઊંઘ ના આવે ઉધર આપણે જવું પડશે હાલ જડું હાડું આપણે જઈએ યો જ બોલાવું કે પછી ના આપણે થોડા કટે એવો वो अटे से मारा गन है હા તો થોડો નજદીક બોલાવજે હા. આપણે બેના બધાને નહીં કહેતો હું ખાલી